નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એચઆર્સ બાયોલોજી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત કરું છું। તો મિત્રો, આજે આપણે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જોવાનો છે બેવડું ફલન। તો મિત્રો, બેવડું ફલન જે છે એ આવૃત બીજધારી એટલે કે સપુષ્પી વનસ્પતિઓમાં જોવા મળે છે, એવી વનસ્પતિઓ કે જે પુષ્પ ધરાવતી હશે। હવે મિત્રો, આની પહેલાંના જે ચેપ્ટરમાં જે પણ ક્વેશ્ચન આવે છે એ ચેપ્ટર તમે પહેલાં જોઈ લેશો તો તમને વધારે આની અંદર સમજણ પડશે અને એની બધી જ લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, અથવા તો ઉપર આઈ બટન દ્વારા પણ તમે એ વિડીયો આગળના જોઈ શકો છો। હવે બેવડું ફલન એટલે હવે પરાગનયનથી આગળની ક્રિયા જે ફલન થાય છે ત્યારે આપણને જોવા મળશે બેવડું ફલન, અને ક્યાં જોવા મળશે એ પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું। તો મિત્રો, થાય છે શું કે પરાગનયનને અંતે હવે પરાગનયન થાય એનો મતલબ કે પરાગરજ જે છે એ માદા સ્ત્રી કેસરના પરાગાસન ઉપર પ્રસ્થાપિત થશે। હવે પરાગનયન થયા પછી આગળ જ તો જ ફલનની ક્રિયા થશે, બરાબર। ફલનની ક્રિયા માટે જવાબદાર શું હોય કે ભાઈ પરાગરજ જે હોય એ સ્ત્રી કેસરના પરાગાસન ઉપર જઈને બેસે, એ પરાગનયન કહેવાય, અને તો જ આગળ જઈને એ જે પરાગરજ છે એ આગળ અંડકોષ સુધી પહોંચીને ફલનની ક્રિયા કરશે। તો પરાગાસન પર પ્રસ્થાપિત પરાગરજનો વિકાસ થશે અને પરાગનલિકા ધીરે ધીરે વિકાસ પામશે, એટલે કે હવે આગળની ક્રિયા થશે, આગળ અંદરની સાઈડે પરાગનલિકાનો વિકાસ પામશે પરાગરજને આગળ લઈ જવા માટે। હવે પરાગનલિકા એ પરાગવાહિનીમાં વિકસતી જશે અને બીજાશયમાં પ્રવેશશે અને અંડક પાસે પહોંચી જશે। તો ફાઇનલી જે પરાગરજ છે એ હવે અંડક પાસે આવી ગઈ છે બીજાશયની અંદર, બરાબર। આપણને ખબર છે કે જે સ્ત્રી પુષ્પ હોય, બરાબર છે, તો એ પુષ્પની અંદર બીજાશયનો સમાવેશ થતો હોય છે અને બીજાશયની અંદર અંડક હોય છે, જે આપણો અંડકોષ કહેતા હોઈએ। તો હવે એ અંડક પાસે ફાઇનલી જે આપણી પરાગરજ છે એ આવી ગઈ છે। હવે આ સમયે પરાગનલિકાના પોલાણમાં બે નરજન્યુઓ સમાવિષ્ટ હોય છે મિત્રો, એક નહીં પણ બે નરજન્યુઓ અહીંયા જોવા મળશે આપણને, બરાબર। તો હવે આ બે નરજન્યુઓ છે એના લીધે જ આપણને બેવડું ફલન જોવા મળે છે। એ કઈ રીતે એ હું તમને સમજાવું। તો બે પૈકી એક જે હોય છે એ સહાયક કોષમાં પ્રવેશ કરે છે। હવે મિત્રો, આગળની રચના જો તમને યાદ હોય તો જોજો, ત્યાં આગળ સહાયક કોષો હોય છે, બરાબર છે, બીજાશયની અંદર। તો બેમાંથી એક જે કોષ છે એ તો સહાયક કોષમાં એન્ટર થઈ ગયો છે। હવે પરાગનલિકા બે નરજન્યુઓને સહાયક કોષના કોષ રસની અંદર મુક્ત કરશે, એટલે કે આ જે છે હવે એ સહાયક કોષના કોષ રસની અંદર આવી જશે, બરાબર છે। હવે બે પૈકીનો એક નરજન્યુ જે અંડકોષ તરફ વહન પામશે અને તેના કોષ કેન્દ્રો સાથે જોડાય છે, બરાબર। તો આ બે પૈકી એક નરજન્યુ એ અંડકોષ તરફ જશે આગળ અને તેના કોષ કેન્દ્ર સાથે જોડાશે, બરાબર। ક્યાં જાય છે? અંડકોષ તરફ જાય છે અને તેના કોષ કેન્દ્ર સાથે જોડાય છે, એટલા માટે અહીંયા સંયુગ્મન થાય છે, સિંગેમી પૂર્ણ થાય છે અહીંયા, બરાબર। અહીંયા સંયુગ્મન જોવા મળશે કારણ કે નરજન્યુ છે એ અંડકોષના કોષ કેન્દ્ર સાથે જોડાઈ ગયું છે। તો એના લીધે હવે શું બનશે? n+n 2n ની રચના થશે। યુગ્મન જ ઓલવેઝ 2n હોય, બરાબર। 1n નરનો આવ્યો અને 1n માદાનો આવ્યો, તો 1+1 2n અહીંયા યુગ્મન જ બની ગઈ છે હવે, બરાબર છે। હવે આગળ શું થાય છે એ ધ્યાન રાખજો। અન્ય નરજન્યુ ભ્રૂણપૂટના મધ્યમાં આવેલા દ્વિતીય કોષ કેન્દ્ર તરફ આગળ વધશે। હવે જે બીજો નરજન્યુ જે વધ્યો હતો એ હવે ક્યાં જાય છે? કે જે દ્વિતીય કોષ કેન્દ્ર હતો, બરાબર છે, એની આગળ જશે, તેની સાથે જોડાશે અને તૃતીય પ્રાથમિક ભ્રૂણકોષ કોષ કેન્દ્ર બનાવશે, પ્રાઇમરી એન્ડોસ્પર્મ ન્યુક્લિયસ, જેને પેન કહેવાય। ક્યારે જઈને? તો કે ભાઈ જે દ્વિતીય કોષ કેન્દ્ર છે એ ઓલરેડી એની પાસે દ્વિકીય તો એ હોય છે જ, પણ એક બીજો n જોડાય છે, નરજન્યુનો n જોડાશે, એટલે એને કહેવાશે 3n, n+2n = 3n। તો હવે અહીંયા 3n બની ગયું છે। તો આમ ત્રણ એકકીય કોષ કેન્દ્રના જોડાણને ત્રિકીય જોડાણ એટલે કે ટ્રિપલ ફ્યુઝન કહેવામાં આવે છે। અહીંયા ત્રણ જોડાણ થયા છે એકકીય કોષ કેન્દ્રના, એટલા માટે આને ત્રિકીય જોડાણ કીધેલું છે। હવે આગળ જોઈએ। તો જુઓ કે આમ સંયુગ્મન એકવાર થયું અને બીજી વખત ત્રિકીય જોડાણ થયું, એવા બે પ્રકારના જોડાણ જે છે એ ભ્રૂણપૂટની અંદર જોવા મળે છે। બીજાશયની અંદર જે ભ્રૂણપૂટની નિર્માણ થાય છે એ ભ્રૂણપૂટમાં આવા બે પ્રકારના જોડાણ થાય છે અને આ ઘટનાને બેવડું ફલન કહેવામાં આવે છે। અહીંયા બે વખત ફલન થયું છે, ડબલ વાર, એટલે એનું નામ છે ડબલ ફર્ટિલાઇઝેશન।
જે સપુષ્પી વનસ્પતિઓની અજોડ ઘટના છે. ફક્ત તમને સપુષ્પી વનસ્પતિઓમાં જોવા મળશે અથવા તો આવૃત બીજધારીઓની એક આ ઘટના અજોડ ઘટના કહેવાય છે. બરાબર, તો તમને અહીંયા સુધી બધી જ ખબર પડી હશે એવી હું આશા રાખું છું. જો કોઈ ક્વેશ્ચન હોય તો તમે નીચે કોમેન્ટ્સ કરી શકો છો. બરાબર છે. હવે આગળ જોઈએ કે મધ્યસ્થ કોષ જે છે એ ત્રિકીય જોડાણ બાદ પ્રાથમિક ભ્રૂણપોષ કોષ PECમાં પરિણમે છે અને આગળ જઈને ભ્રૂણપોષ જે હોય એ ભ્રૂણપોષ તરીકે એ વિકાસ પામે છે. એટલે કે જે પણ આ પ્રાથમિક ભ્રૂણપોષ કોષ હતું એ આગળ જઈને ભ્રૂણપોષ બની જશે હવે. બરાબર, જેને આપણે એન્ડોસ્પર્મ કહીએ. અને જ્યારે યુગ્મનજ જે હતી આપણી એ યુગ્મનજમાંથી ભ્રૂણનો વિકાસ થાય છે. આ બે ફલન જે થઈ ગયા એ બે ફલન થયા પછી આગળ શું થાય છે તો કે એક ભ્રૂણપોષ બનશે અને એક ભ્રૂણનો વિકાસ પામે છે. એટલે આગળ જઈને આપણને ખબર છે કે આ વસ્તુ બીજ બનવાની છે. બરાબર, ભવિષ્યની અંદર આ વસ્તુ શું બનશે? બીજ. તો બીજની અંદર ભ્રૂણપોષ અને ભ્રૂણ બંને સમાવેશ થશે, બંનેનો સમાવેશ થશે. તો અહીંયાથી જ તમે સમજી લો કે ક્યારે ભ્રૂણપોષ બને છે, શેમાંથી બને છે, અને ભ્રૂણ ક્યારે બને છે અને ભ્રૂણ શેમાંથી બને છે. બરાબર, હવે આપણે થોડીક નજર આકૃતિ પર કરી લઈએ. જુઓ, આ જે ફર્સ્ટ જે આકૃતિ છે આની વાત કરું છું. બરાબર, કે યુગ્મનજ અને પ્રાથમિક ભ્રૂણપોષ કોષ કેન્દ્ર જે છે PEN દર્શાવતો એક ફલિત ભ્રૂણપૂટ અહીંયા દર્શાવેલો છે. જુઓ, અહીંયા એક ફલન થશે અને બીજું જે ફલન છે એ અહીંયા થશે. એટલા માટે આને કીધું છે બેવડું ફલન. બરાબર છે. તો સહાયક કોષોનું વિઘટન થાય છે. બરાબર, અહીંયા અને આ જગ્યાએ જ ફલિતાંડ અથવા તો યુગ્મનજ બને છે 2N. એટલે કે એક નરજન્યુ અહીંયા જાય છે અને બીજો નરજન્યુ અહીંયા જાય છે. આમ ડબલ ફલન થાય છે એટલા માટે એનું નામ છે બેવડું ફલન. પછી આગળ જઈને આ રીતે બધી ઘટનાઓ થતી હોય છે. યુગ્મનજ બને છે, પછી ગોળાકાર ભ્રૂણ બને છે, હૃદયાકાર ભ્રૂણ બને છે. બરાબર, તો આમ આગળ જઈને એ બીજની રચના પામે છે. જો એ દ્વિદળી હશે તો અહીંયા 2 બીજપત્રો બનશે અને એક દળી હશે તો એક જ બીજપત્ર બનશે. બરાબર, તો આગળની ઘટના આ રીતે થતી હોય છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરીને તમારા મિત્રો સાથે આ વિડીયો શેર અવશ્ય કરી લેવી. આવા જ અવનવો વિડીયો માટે જોડાયેલા રહો એચઆર્સ બાયોલોજી સાથે.